છે તમારું મારી ચેનલ પર। તો આજે આપણે બનાવીશું સુરતી પાપડી, રવૈયા અને શક્કરિયાનું શાક। તો ચાલો બનાવીએ। તો સૌથી પહેલાં આપણે શાકમાં નાખવા માટે મસાલો બનાવી દેવાનો છે। તો પહેલાં આપણે 3 ચમચી જેટલું ધાણા જીરું લઈ લઈશું। અને તેના પછી અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું અને તેના પછી 1 ચમચી ગરમ મસાલો લેવાનો છે અને તેના પછી 1 ચમચી જેટલું લાલ મરચું લઈ લઈશું। પ્રમાણે મીઠું નાખી દઈશું। ત્યાર પછી આપણે એક કઢાઈમાં થોડું તેલ ગરમ કરી લેવાનું છે। થઈ ગયા પછી આપણે તેમાં થોડી હિંગ નાખી દઈશું। હિંગ થઈ જાય એટલે તેમાં આપણે જે મસાલો બનાવ્યો હતો તે નાખી દેવાનો છે। હવે આપણે સુરતી પાપડી નાખી દઈશું। અને રવૈયા નાખી દેવાના છે। મેં આ રીતે રવૈયાને 4 ચીરા કર્યા છે તે નાખી દઈશું। અને એક નાનું શક્કરિયું નાખી દઈશું। થોડું પાણી નાખી દઈશું। લસણ નાખી દઈશું। થોડું મિક્સ કરી દઈશું। આપણે આને ઢાંકીને ધીમા તાપે થવા દેવાનું છે। હવે આપણું શાક થઈ ગયું છે તો આપણે ઉપરથી ફ્રેશ ધાણા નાખી દઈશું। આ શાક આપણું આ શિયાળાની ઋતુમાં એકવારથી જરૂરથી બનાવજો। અને આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।